म्युनिसिपल कमिश्नर विजय नेहरा प्रेस कॉन्फ्रेंस करी रह्या छे सीधा जीए ध्यान पछी एक बे खूब ज महत्वपूर्ण बाबत उपर चर्चा करवा मांगु छु। आप सौने ख्याल छे प्रमाणे बे दिवस पहला मैं जणाव्युं हतुं के 17 मार्च ना रोज अमदावाद शहर ना प्रथम पेशेंट हॉस्पिटल में एसवीपी हॉस्पिटल में एडमिट थया हता अने एमनो केस जरूरियात करता लांबा समय सुधी एमने हॉस्पिटल में रहेवू पड्यू। नियोमी शाह नामनी एक महिला एमने अस्थमा होवाथी खूब ज वधारे समय एमने सारवारमांथी फ्री थईने डिस्चार्ज थवामां लाग्यू, पण हवे आपना माटे सारा समाचार छे कि ए पेशेंट पण डिस्चार्ज करी देवामां आव्या छे। अने एनो मतलब कि जे केसमां थोड़ा घणा कॉम्प्लिकेशन होय आवा केसो पण हवे सारा थई रह्या छे अने सफलतापूर्वक डिस्चार्ज एमने आपवामां आवी रह्यो छे। बीजो एक अपना माटे खूब ज एक महत्वपूर्ण बाबत छे कि त्रणेक दिवस पहला आपणे प्लाज्मा थेरेपी एनी शुरुआत करवानो निर्णय कर्यो हतो अने एना माटे राज्य सरकार की मदद लईने आपणे केन्द्र सरकार में आईसीएमआर में प्रपोजल मोकली हती अने पछी माननीय मुख्यमंत्रीश्रीनी दरमियानगिरी थी तात्कालिक माननीय मुख्यमंत्रीश्री द्वारा भारत सरकार में आरोग्य मंत्रीश्री साथे वातचीत करवामां आवी अने तात्कालिक असर थी जे प्रपोजल हती एने मंजूरी मळी अने पछी गई काले जे डोनर होय प्लाज्मा आपवा माटेनो एटले प्लाज्मा थेरेपी एक एवी एवो प्रयास छे कि जे लोको कोरोना थी पीड़ाया हता अने त्यार पछी सफलतापूर्वक कोरोना ने मात आपी दीधी एटले एमना शरीर में रोग प्रतिरक्षक शक्ति ऊभी थई एंटीबॉडीज एमां ऊभा थया अने त्यार पछी एमने डिस्चार्ज थया पछी 14 दिवस पूरा थई गया होय पछी एमना पासेथी आपणे प्लाज्मानुं डोनेशन लईए छीए अने आ डोनेशन थी जे बीजा दर्दीओ सारवार हेठळ होय आवा दर्दीओने आपणे प्लाज्मानो उपयोग करीने एमना शरीरमां प्लाज्मा चढ़ावाथी जे वायरस छे एमनी सामे लड़ी शकाय के केम आ एक शोधनो विषय छे अने आ शोध कार्य करवा माटे मंजूरी मळी गई छे। गई काले डोनर पण नक्की करवामां आव्या छे। स्मृति ठक्कर नामनी एक महिला छे एमना परिवार साथे मारी वात थई अठवाडिया पहला ज्यारे एमने डिस्चार्ज पहला करवामां आव्यो हतुं 10 दिवस पहला त्यारे ज वात थई हती अने एमने अने एमना परिवार ने अमदावादना तमाम नागरिकों वती हूँ धन्यवाद आपवा मांगू छूँ। एसवीपी खाते थी सारवार लीधा पछी ए लोको खूब ज संतुष्ट हता अने एमने सामेथी पण आवी एक इच्छा व्यक्त करी हती कि कोई पण बाबत में एमनो साथ सहकार जोईए तो ए लोको आपवा तैयार छे। आखो परिवार जे छे ए खूब ज संवेदनशील परिवार छे અને એમને સમાજ માટે કંઈક કરવા માટેની જે તૈયારી બતાવી છે મારું માનવું છે કે આવનાર સમયમાં જેટલા પણ દર્દીઓ ડિસ્ચાર્જ થશે સફળતાપૂર્વક રિકવરી કરી લેશે એ બધા જ લોકો આવા પ્રકારના એક કે બીજી રીતે સમાજમાં મદદરૂપ થવા માટે સહાયરૂપ થશે એવું હું સ્પષ્ટપણે માનું છું। એમનો ડોનેશન પણ કાલે સિવિલ હોસ્પિટલ ખાતે એમનો પ્લાઝ્મા લેવામાં આવ્યું છે અને અત્યારે બધી પ્રક્રિયાઓ કરવામાં આવી રહી છે અને આજે જ પ્લાઝ્મા થેરેપીની શરૂઆત આપણા શહેરમાં થઈ જાય એ પ્રકારની રાજ્ય સરકારના માર્ગદર્શનથી તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે। હવે આગળ આજે મારે એક બહુ મહત્વપૂર્ણ વાત આપને કરવાની છે। ગઈકાલે આપણા શહેરમાં ખૂબ મોટી સંખ્યામાં કેસો નોંધાયા, અમુક વર્તમાન પત્રોમાં પણ ખૂબ સારી રીતે આ માહિતી આપવામાં આવી છે કે ચિંતાજનક રીતે કેસોમાં વધારો થયો છે અને ઘણા લોકોએ મારો સંપર્ક કરીને પૂછવાનો પ્રયાસ કર્યો છે કે આપણા શહેરમાં આટલા બધા કેસો કેમ નોંધાઈ રહ્યા છે। તો આ અંગે હું સ્પષ્ટતા કરવા માગું છું કે આપણા શહેરમાં એક તો જે વસ્તી છે આપણા શહેરની એ પણ મોટી છે। સામાન્ય શહેરો જે હોય 5-10 લાખના એના કરતાં આપણું શહેર 80 લાખની વસ્તી ધરાવતો શહેર છે। બીજો જે ચેલેન્જ હતો કે બહારથી આવનાર વ્યક્તિઓ, બહારથી લગભગ 6000 વ્યક્તિઓ આપણા શહેરમાં આવી હતી એટલે આ જે બીજો રિસ્ક ફેક્ટર હતો એ પણ મોટો હતો। ત્રીજો ફેક્ટર આપણા શહેરને જે નડે છે કે જે બીજા શહેરોમાં અમુક લોકો ખાસ કરીને દિલ્હી, મુંબઈ અને ઇન્દોર જે સંક્રમિત શહેરો હતા ત્યાંથી પણ આપણા શહેરમાં ઘણા બધા લોકો જઈને આવ્યા, એ લોકો પણ ચેપને લઈને આવ્યા છે। ચોથો જે રિસ્ક ફેક્ટર છે કે આપણે ત્યાં વસ્તી ખાસ કરીને કોટ વિસ્તારમાં પૂર્વના પટ્ટામાં ખૂબ જ ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે। આ 4 રિસ્ક ફેક્ટર હોવાથી સામાન્ય રીતે આપણા શહેરમાં અન્ય કોઈ પણ શહેર કરતાં કેસો વધારે હોય એ સ્વાભાવિક છે, પરંતુ આ બધી જ બાબતો કરતાં જે વધુ મહત્ત્વપૂર્ણ બાબત છે કે આપણે ત્યાં વધુ કેસો નોંધાવવાનું મુખ્ય કારણ છે આપણી જે સ્ટ્રેટેજી જે છે જેમાં આપણે કેસોને સામેથી
શોધી રહ્યા છીએ. એટલે અત્યાર સુધીના જે ટોટલ આપણે ત્યાં કેસો નોંધાયા છે એમાંથી 70% વધુ કેસીસ આપણે સામેથી શોધીને કેસોને પકડી પાડ્યા છે. કેસ શહેરમાં જેટલા પણ હોય એ વહેલા મોડું ધ્યાન ઉપર આવવાનો જ છે, પણ એક વ્યક્તિને કોરોના હોય અને એ વ્યક્તિને જો સામેથી શોધવામાં નહીં આવશે તો એ વ્યક્તિ 10, 12, 15 દિવસ સુધી શહેરમાં ફરતો રહેશે, બીજા ઘણા બધા લોકોને ચેપ લગાડશે અને ત્યાર પછી જ્યારે એની તબિયત ખૂબ જ બગડી જાય ત્યારે એ વ્યક્તિ હોસ્પિટલ ઉપર આવતી હોય છે અને હોસ્પિટલ ઉપર એનું સેમ્પલ લઈને એમને સારવાર આપવામાં આવતી હોય. આવી પદ્ધતિને આપણે પેસિવ સર્વેલન્સ ગણાય છે કે એમાં દર્દી જે છે એની પરિસ્થિતિ જ્યારે ગંભીર થઈ જાય, જ્યારે એને સેંકડો લોકોને ચેપ લગાડી દીધું હોય અને તબિયત બગડી ગઈ હોય ત્યારે એ વ્યક્તિ દવાખાને આવતી હોય છે અને ત્યાર પછી એનું સેમ્પલ લેવાતું હોય છે. બીજી જે પદ્ધતિ છે જે આજે અત્યારે આપણે અમદાવાદમાં જેના ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે અને આરોગ્ય વર્કર્સ ખૂબ જ મહેનત કરીને સારી રીતે કેસો શોધી રહ્યા છે એને આપણે પ્રોએક્ટિવ ઇન્ટેન્સિવ સર્વેલન્સ કીધું છે. એટલે એમાં સામે ચાલીને આપણી ટીમો જાય છે, ઘરે ઘરે ફરે છે, દરેક મહોલ્લા, શેરી, પોળ, ઝૂંપડપટ્ટી, ખાસ કરીને જે હોટસ્પોટ વિસ્તાર છે જ્યાં કેસો આવેલા છે, ક્લસ્ટર ક્વોરન્ટાઇન કરેલા છે, આ બધા વિસ્તારોમાં બધી જ વ્યક્તિઓને જઈને હેલ્થ ચેકઅપ કરાતી હોય છે, સ્ક્રીનિંગ કરાતું હોય છે અને જેને શંકાસ્પદ કેસો જણાય એનું આપણે સેમ્પલ લેતા હોય છે. આ પદ્ધતિના લીધે આપણી પાસે નોંધાયેલા કેસોમાં સારો એવો વધારો થતો હોય છે, પણ એનો લાભ એ થતો હોય કે જેટલા પણ કેસો હોય એ બધા આપણે પકડી પાડતા હોય અને એને આપણે હોસ્પિટલમાં લઈ જઈને બાકી સામાન્ય લોકોથી દૂર કરીને આવનાર સમયમાં ઇન્ફેક્શનની શક્યતાઓ આપણે ઓછી કરી શકાતી હોય છે. એટલે કોઈ પણ શહેરમાં કેટલા કેસો આવી રહ્યા છે એ શહેરના રિસ્ક ફેક્ટર્સ, સર્વેલન્સ સ્ટ્રેટેજી અને ટેસ્ટિંગ અપ્રોચ આ ત્રણ બાબત ઉપર નિર્ભર થતા હોય છે. અમદાવાદમાં આપણે ત્રણે ત્રણમાં આપણું રિસ્ક ફેક્ટર્સ પણ હાઈ છે, આપણું સર્વેલન્સ સ્ટ્રેટેજી પણ બહુ જ પ્રોએક્ટિવ છે અને આપની ટેસ્ટિંગની સ્ટ્રેટેજી ખૂબ જ એગ્રેસિવ છે. આ અંગે આજે હું અમુક આંકડા આપવા માગું છું જે કોરોના વાયરસ એપિડિયોમોલોજી અને રોગચાળો ફેલાવા બાબતના જે વિશ્વભરના જે એક્સપર્ટ્સ હોય છે એમનો એક પેરામીટર હોય છે કે કોઈ પણ શહેરમાં, કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ દેશમાં કેટલા ટેસ્ટ કરવામાં આવ્યા છે. એટલે પર મિલિયન ટેસ્ટ, એટલે 10 લાખની વસ્તીએ કેટલા લોકોનું સેમ્પલ લઈને ટેસ્ટ કરવામાં આવ્યું છે આના આંકડા હું આજે આપને આપવા માગું છું. અને આ આંકડા ઉપરથી આપને સ્પષ્ટ થશે કે અમદાવાદ શહેરમાં આપણી સ્ટ્રેટેજી માં આપણે કેટલું બધું આગળ ટેસ્ટિંગમાં વધી ગયા છે એ આંકડા ઉપરથી ખ્યાલ આવશે. દાખલા તરીકે પશ્ચિમ બંગાળમાં, વેસ્ટ બેંગોલ આખા સ્ટેટમાં અત્યારે 10 લાખ એટલે 1 મિલિયનની વસ્તીએ 47 ટેસ્ટ અત્યાર સુધીમાં કરવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશ, ગુજરાત, ગોવા જેવા રાજ્યો છે એમાં લગભગ 400ની આજુબાજુ આપણે આખા સ્ટેટમાં 400 ટેસ્ટ પર મિલિયન એટલે 10 લાખની વસ્તીની સામે 400 જેટલા ટેસ્ટ થયા છે. કેરળ, જેનું ઘણા લોકો એક ઉદાહરણ આપે છે કે જેને ખૂબ જ મોટા પ્રમાણમાં ટેસ્ટિંગ કર્યું છે, કેરળમાં 512 ટેસ્ટ 10 લાખની વસ્તીએ પહોંચ્યા છે. રાજસ્થાન, આપણું પડોશી રાજ્ય છે, એ લોકોએ 516 ટેસ્ટ ઉપર અત્યારે છે 10 લાખની વસ્તીએ પર મિલિયન 516 ટેસ્ટ. મહારાષ્ટ્ર, આપણું બીજો પડોશી રાજ્ય છે, એમાં અત્યારે 551 પહોંચી ગયા છે આ લોકો, એટલે પર મિલિયન 551 ટેસ્ટ કરી રહ્યા છે. દિલ્હી, જ્યાં મોટા પાયા ઉપર કેસો મળ્યા, મોટા પાયા ઉપર ટેસ્ટિંગ કરવામાં આવ્યું અને એક તબક્કે એવું લાગતું હતું કે દિલ્હી બાકી બધા જ રાજ્યો કરતાં ટેસ્ટિંગમાં બહુ જ આગળ વધી ગયું છે, દિલ્હીમાં 1103 ટેસ્ટ કરવામાં આવ્યા છે. એટલે ફરી એકવાર હું આંકડા બોલી જાઉં છું, વેસ્ટ બેંગોલ 10 લાખની વસ્તી દીઠ 47, આંધ્રપ્રદેશ, ગુજરાત, ગોવા 400 થી 450, કેરળ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર 500 થી 550, દિલ્હી એક જ છે જે ઊંચો બાકી બધા કરતાં લાગે છે અને ત્યાં 1100 ટેસ્ટ કરવામાં આવ્યા છે. હવે અમદાવાદ શહેરમાં આટલું બધું ટેસ્ટિંગ આપણે કરી દીધું છે કે અમદાવાદ શહેરનું એએમસી લિમિટનો આંકડો છે 2490. એટલે આપણા પાસે જે સૌથી ક્લોઝેસ્ટ છે દિલ્હી અને જે બાકી બધા જ રાજ્યો કરતાં ખૂબ જ વધારે ટેસ્ટિંગ દિલ્હીમાં કરવામાં આવ્યું છે, અમદાવાદ શહેરમાં દિલ્હી કરતાં 250 ટેસ્ટ વસ્તી દીઠ કરવામાં આવ્યા છે. એટલે આ કલ્પના આપ કરી શકો છો કે અમદાવાદ શહેર અત્યારે કયા લેવલ ઉપર કામ કરી રહ્યું છે.
स्वाभाविक है कि आटली मोटी संख्या में आटलू वधु एग्रेसिव टेस्टिंग अने आटलू वधु प्रोएक्टिव सर्वेलेंस नी जे आपने अप्रोच लीधी है एनो सीधे सीधो फायदो आपने अत्यारे ए मळी रह्यो छे कि आपने मोटी संख्या में केसों सामे थी पकड़ी पड़ा छे अने आ बधा ज केसों मोटा भागना केसों जे आपने सामे थी पकड़ीए छे ए बधा केसों एसिम्प्टोमेटिक एटले लक्षण वगरना छे। एटले आ एक रीते कही शकाय के कोरोना बॉम्ब छे जे फूटीने सैकड़ों लोगों ने संक्रमित करवाना हता अने ए पहला आपने एने डिफ्यूज कर्या छे समय रहता। टोटल आपने जोवा जाइए अत्यार सुधी तो जे 978 केस आपने अत्यार सुधी में टोटल थया छे एमांथी पेसिव सर्वेलेंस में फक्त 203 केस छे, ज्यारे एक्टिव सर्वेलेंसना एसिम्प्टोमेटिक केस फील्ड में सामे चालीने आपने असरकारक कामगिरी करीने 775 जेटला केस 300,000 જેટલા લોકોને સંક્રમણ થવાથી બચાવી શક્યા છે મારું સ્પષ્ટ માનવું છે કે આપણી અમદાવાદની આ જે સ્ટ્રેટેજી જે છે એ આવનાર સમયમાં બીજા રાજ્યો અને બીજા શહેરોને પણ એનું અનુસરણ કરવું પડશે, કેમ કે આ એક જ પદ્ધતિ છે જેનાથી કોરોનાને કંટ્રોલ કરી શકાય અને આ આટલા સ્તર ઉપર અમદાવાદ શહેરને આપણે પહોંચાડી શક્યા છે એના માટે રાજ્ય સરકારનું માર્ગદર્શન मने मुख्यमंत्रीश्रीनी दरमियानगिरी खूबज महत्वपूर्ण छे, केम के हजारों लोकोनी आपणे 6-7 हजार लोकोनी जिंदगी बचावी शक्या छे, 2.5-3 लाख लोकोने जे वधारानुं संक्रमण लाग्युं होत ए आपणे अत्यार सुधी बचावी शक्या छे। अने मारुं दृढ़ मंतव्य छे कि आ एग्रेसिव अप्रोचना लीधे 3 मे ज्यारे लॉकडाउन पूर्ण थशे त्यारे दरेक शहेरमां दरेक जिल्लामां देशना दरेक राज्यमां લોકડાઉન જ્યારે પૂર્ણ થાય છે ત્યારે એના ઉપરથી ફરી ઇન્ફેક્શન રેટ વધશે, એટલે 3 મે સુધીનું જે સમય છે એ દરમિયાન આપણે ખૂબ જ એગ્રેસિવ અપ્રોચ રાખીને સામેથી એક એક કેસ શોધીને આપણે સામાન્ય પ્રજામાંથી એને જુદા કરી દેવાના છે, જેથી કરીને 3 મે એક્ટિવ ઇન્ફેક્શિયસ કેસીસ પોપ્યુલેશનમાં સામાન્ય જનતામાં ઓછામાં ઓછા હોય, જેથી કરીને સંક્રમણનો રેટ જ્યારે લોકડાઉન ખુલશે ત્યારે ફરી જે વધારો થવાની શક્યતા હોય એમાં આપણે ઘટાડો કરી શકાય। હાલના તબક્કે છેલ્લા 2-3 દિવસમાં ખૂબ જ વધુ કેસ આવી રહ્યા છે, એકાદ દિવસ વધુમાં વધુ આવા કેસ આવશે, કેમ કે લગભગ હવે કોટ વિસ્તાર અને બહેરામપુરા દાણી લીમડાના હોટસ્પોટ વિસ્તાર 90% ઓલમોસ્ટ કવર થઈ ગયા છે, બધા જ લોકોના સેમ્પલ ત્યાં જેટલા પણ શંકાસ્પદ કેસો હતા એના લઈ લેવામાં આવ્યા છે, અને જ્યાં સુધી કરફ્યુ પૂર્ણ થાય છે ત્યાં સુધી અમારું ટાર્ગેટ હતું કે કરફ્યુગ્રસ્ત વિસ્તારમાં તમામ સેમ્પલ આપણે સામેથી લઈ લેવામાં આવે, જેથી કરીને કરફ્યુ જ્યારે પૂરું થાય એ પહેલાં જ આપણે બધા શંકાસ્પદ કેસોને આઇડેન્ટિફાઈ કરીને સર્વેલન્સ કરીને સ્ક્રીનિંગ કરીને ટેસ્ટિંગ કરીને આઇસોલેટ કરી દેવામાં આવે। આ સ્ટ્રેટેજી અત્યાર સુધી ખૂબ સારું આપણને પરિણામ મળી રહ્યું છે, આવનાર સમયમાં ચોક્કસપણે આપણે કેસોમાં હવે જે આ વિસ્તારો છે એમાં આપણને ઘટાડો પણ ચોક્કસપણે જોવા મળશે અને કરફ્યુ પૂર્ણ થાય ત્યાં સુધીમાં મોટામાં મોટા સેમ્પલ અમારે લઈ લેવાના થાય છે। હવે આંકડાકીય માહિતી આપતા, ગઈકાલ સાંજ સુધી અમદાવાદ શહેરમાં 839 કેસ હતા, ત્યાર પછી 139 નવા કેસ અમદાવાદ શહેરના વિસ્તારમાં નોંધાયા છે, ટોટલ સંખ્યા અત્યાર સુધીની 978 થાય છે। છેલ્લા 15 કલાક દરમિયાન ઓવરનાઇટ જે 139 કેસો નવા નોંધાયા છે એમાંથી 84 કેસ મધ્ય ઝોનમાં જે હોટસ્પોટ ઝોન છે ક્લસ્ટર ક્વોરન્ટાઇન છે ને જ્યાં કરફ્યુ કરેલો છે આ જ ઝોનમાંથી બીજા 84 કેસ આપણને મળી ગયા છે, દક્ષિણ ઝોનમાંથી 36 કેસ મળી આવ્યા છે। સાથોસાથ આપણે એ પણ સુનિશ્ચિત કરી રહ્યા છીએ કે બીજા ઝોનમાં પણ સર્વેલન્સ એક્ટિવિટી અસરકારક રીતે ચાલતી રહે, જે રીતે 2 દિવસ અગાઉ આપણે રામાપીર ટેકરામાં 25,000 લોકોનું સ્ક્રીનિંગ કર્યું હતું અને એમાંથી એક કેસ પકડી પાડ્યું હતું અને એમાંથી આરોગ્ય વર્કર્સની જે હવે આ ક્ષમતા ઊભી થઈ છે એનો પણ એક પુરાવો આપણને મળી રહે છે। એ જ રીતે હવે બીજા ઝોનમાંથી પણ કેસો શોધવાની કામગીરી ચાલે છે, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 2 કેસ છે, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 2 કેસ મળ્યા છે, પશ્ચિમ ઝોનમાં 3, ઉત્તર પશ્ચિમ ઝોનમાં 2। એકંદરે આપ ફરી જોઈ શકો છો કે લગભગ 120 જેટલા કેસ આપણને ફક્ત હોટસ્પોટ એરિયાઝમાંથી મળી આવ્યા છે, 139 કેસમાંથી ફક્ત 15 કેસ એવા છે
કે જેમને સિમ્પટમ હતા, કે જેમને લક્ષણ હતા, કે જે ફક્ત આપણે ગાઈડલાઈન પ્રમાણે કામગીરી કરી હોત તો ફક્ત આપણને આ 15 કેસ જ મળે, પરંતુ અમદાવાદ શહેરમાં આપણે જે વધારાની કામગીરી યુદ્ધના ધોરણે કરી રહ્યા છીએ એના લીધે આપણને બીજા 124 કેસ એવા મળી આવેલા છે જેમાં કોઈ પણ જાતના લક્ષણ નથી, એ લોકો કોઈ પણ હોસ્પિટલમાં જવાના નહોતા, એમને કોઈ પણ માંદગી નથી, ટોટલી એસિમ્પ્ટોમેટિક કેસીસ છે, પરંતુ એને સામાન્ય રીતે આવા કેસો રડારની નીચે જ રહે, પકડાય જ નહીં. બટ આપણી જે એગ્રેસિવ ટેસ્ટિંગની અને ઇન્ટેન્સિવ સર્વેલન્સની ટાર્ગેટેડ જે અપ્રોચ જે ચાલી રહ્યું છે અત્યારે, એના લીધે આપણે આ વધારાના 124 કેસને પણ પકડવામાં સફળ રહ્યા છીએ. મૃત્યુમાં છેલ્લા 12 કલાકમાં 4 મૃત્યુ નોંધાઈને ટોટલ મરણ હવે 29 થાય છે. મોટાભાગના કાલે આવતા છે એ ઓલ્ડ એજ અને કોમોર્બિડિટી, જેમાં બીજા રોગના લક્ષણો છે, ખાસ કરીને હાઇપરટેન્શન, એક્સ્ટ્રીમ ડાયાબિટીઝ, આવા બધા કેસોમાં જ મૃત્યુ થઈ રહ્યું છે. ડિસ્ચાર્જમાં ગઈકાલના 3 નવા ડિસ્ચાર્જ, સિવિલ હોસ્પિટલમાંથી 2 અને એસવીપીમાંથી 1, 3 નવા. તો મોટી સંખ્યામાં કેસ સામેથી પકડી પાડ્યા છે વિજય નહેરાએ, આ માહિતી આપી છે મ્યુનિસિપલ કમિશનર. આ સાથે સાથે તેમણે કેવી રીતે અલગ અલગ રાજ્યોમાં પર 10 લાખની વસ્તીએ કેટલા ટોટલ કેસની ચકાસણી કરવામાં આવી રહી છે તેના પણ આંકડા આપ્યા છે, જેમાં ગુજરાત 400 થી 450 કેસીસ ની આસપાસ છે, કે જેમાં પર 10 લાખ વ્યક્તિઓએ 400 જેટલા કેસની રોજ તપાસણી થાય છે. શહેરના હોટસ્પોટ વિસ્તારના 90% કવર થઈ ગયો છે, કે જે તમામ જગ્યાઓ પર લોકોની તપાસ કરવામાં આવી, કોરોના ટેસ્ટ પોઝિટિવ છે કે કેમ, અન્ય રાજ્યોમાંથી ચેપગ્રસ્ત લોકો છે તેમની પણ તપાસ કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર વિજય નહેરાએ આ નિવેદન આપ્યું છે તેમની પ્રેસ કોન્ફરન્સ દરમિયાન. અન્ય રાજ્યોમાંથી ચેપગ્રસ્ત લોકો જે અમદાવાદ આવ્યા હતા તેમના પણ ટેસ્ટ થઈ ચૂક્યા છે.